નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું હેલ્થ મેન ચેનલમાં. પણ તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને વિડીયો સૌથી પહેલાં મળી રહે. દોસ્તો, કિડની આપણે આપણા રોજિંદા જીવનમાં એવી ઘણી વસ્તુઓ કરતા હોય છે જેથી આપણી કિડનીને તકલીફ થાય છે. તો ચાલો જાણીએ એવી કઈ આદતો છે જે આપણી કિડનીને ખરાબ કરી શકે છે. પહેલી આદત છે કે વધારે નમકવાળી વસ્તુ ખાવી. ઘણા લોકોને એવી આદત હોય છે કે નમકવાળી વસ્તુ વધારે ખાવી, પણ જો તમે આ વસ્તુ કરતા હોય તો અત્યારે જ મૂકી દો. આ વસ્તુ તમારા કિડનીને ખૂબ જ નુકસાનકારક છે. બીજી વસ્તુ છે કે કોફીનું સેવન કરવું. ઘણા લોકોને કોફીનું સેવન કરવું ખૂબ જ ગમતું હોય છે, પણ આ વસ્તુ તમારે અઠવાડિયામાં 1 થી 2 વાર જ કરવાની છે. અઠવાડિયામાં જો તમે 5 થી 6 વાર કોફીનું સેવન કરો તો તમારી કિડનીને ખૂબ જ નુકસાન થાય છે. તો આ અત્યારે જ તમે છોડી દો. ત્રીજી વસ્તુ છે કે વધારે પડતી મેડિસિન દવા ખાવી. ઘણા લોકોને માથું દુખતું હોય, શરદી થઈ હોય કે કોઈ સોજો ચડ્યો હોય, તો પણ તે નાની નાની વાતમાં દવા ખાઈ લે છે. આ વસ્તુ તમારે ના કરવી જોઈએ. દવા એવી વસ્તુ છે જે કિડનીને ખૂબ જ નુકસાન કરે છે. ચોથી વસ્તુ છે કે વધારે પડતું પ્રોટીનવાળું ભોજન ખાવું. આપણે જીમ કરતા હોય છે, કસરત કરતા હોય છે, યોગા કરતા હોય છે, તો પ્રોટીનવાળું ખાવું જોઈએ, પણ અઠવાડિયામાં 3 થી 4 વાર. ઘણા લોકો પૂરેપૂરું અઠવાડિયું અથવા દરરોજ પ્રોટીનવાળું ખાય તો આ વસ્તુ કરવાથી પણ આપણી કિડનીને ખૂબ જ નુકસાન થાય છે. પાંચમી વસ્તુ છે કે આલ્કોહોલનું સેવન વધારે પડતું કરવું. ઘણા લોકો આલ્કોહોલનું સેવન દરરોજ કરતા હોય છે, પણ દરરોજ આલ્કોહોલનું સેવન કરવું એ આપણી કિડનીને ખૂબ જ નુકસાનકારક છે અને આપણી કિડની સાવ નબળી બની જાય છે. જો તમે આલ્કોહોલનું સેવન દરરોજ કરતા હોય તો અત્યારે જ છોડી દો. આ આપણી કિડનીને ખૂબ જ નુકસાન કરે છે. છેલ્લી વસ્તુ છે કે શરદી અને ફ્લૂને ધ્યાનમાં ન લેવું. ઘણા લોકોને શરદી અથવા ફ્લૂ થયું હોય તો તે લોકો ધ્યાનમાં નથી લેતા, પણ આ વસ્તુ શરદી એવી વસ્તુ છે જે તમારી કિડની પર અસર કરે છે. તો આ વસ્તુ તમે જો ધ્યાનમાં ન લેતા હોય તો અત્યારથી જ ધ્યાન રાખો, પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને મેડિસિન ઓછી લ્યો. દોસ્તો, આ હતી એવી ખરાબ આદતો જે આપણી કિડનીને ખૂબ જ નુકસાન કરે છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય હિન્દ દોસ્તો.